જય શ્રી કૃષ્ણ. મને કમળાબેન છે. આજે આપણે ચણાના લોટને ઢોકળીનું શાક બનાવશું. ત્યાં પોણો વાટકો ચણાનો લોટ છે. હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું. ગરમ થઈ જાય પછી આપણે આમાં લોટ નાખી દેવાનો. આપણે મીઠું નાખશું આમાં જોવે. થોડુંક આપણે તેલ નાખશું આમાં. ચમચી હિંગ નાખશું. હવે આપણે આમાં લોટ નાખી દઈશું. બસ આ બની ગયો છે. તેલ છોકરું ગેસ આવી રીતના માથે વેલણે ફેરવી દેવા. આપણે એમાં એક ડુંગળી નાખશું. હવે આપણે તેલ નાખશું. નાખીને વઘારશું. એક ચમચી હિંગ નાખશું. આ ડુંગળી ધોઈ નાખી છે. બટાકા ચમચી મરચું નાખશું. થોડું પાણી નાખશું ઉકળે એટલે. મીઠું નાખશું જોઈએ એટલે સાચો થાય. હા તો લઈ જાજો. ભાવે ને? હા ભાવે જ ને. સારું બને છે. કેમ ન ભાવે? હવે આપણે આમાં નાખી દઈશું. પાણી ઉકળી જશે. સારું પાકી જશે. ચમચી ખાંડ નાખશું. ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. પીરસી દઈશું. ઢોકળીનું શાક ને બાજરીનો રોટલો ને દહીં. હાલો બપોરા કરવા.